JEE મેથ્સ નો લેક્ચર નંબર 4 જ્યાં આપણે પહેલા 3 લેક્ચરમાં મેથ્સ ની ઘણી બધી ફોર્મ્યુલાઓ ઘણા બધા સૂત્રો નો અભ્યાસ કર્યો એમાંથી મિત્રો ઘણા બધા સૂત્રો એવા છે કે જે તમે આગળના ધોરણમાં ભણી ચૂક્યા છો અને ઘણા બધા સૂત્રો મેં તમને એવા એક્સપ્લેન કર્યા છે કે જે હવે તમે શોર્ટ ટાઈમમાં ભણવાના તો આ વસ્તુ એટલા માટે અગત્યની છે કે આપણે જ્યારે મેઇન ટોપિક ઉપર ફોકસ કરીશું ત્યારે તમને જે પાસ્ટમાં ભણી ગયા છો ભૂતકાળમાં જે સૂત્રો ભણી ગયા છો અથવા તો ફ્યુચરમાં જે ભણવાના છો બંને સૂત્રને સાથે રાખી આપણને કોઈ પણ ટોપિકમાં કોઈ જગ્યાએ ક્યાંય કન્ફ્યુઝન ના રહે એટલા માટે સૌથી પહેલા આપણે બધા સૂત્રોનું એક લિસ્ટ તૈયાર કરીશું જ્યારે મારો લેક્ચર કમ્પ્લીટ થાય ત્યારે મેં તમને અગાઉ પણ કીધું હતું ફરીથી કહું છું કે જ્યારે આપણો લેક્ચર કમ્પ્લીટ થાય ત્યારે તમે જેને રિવિઝન કરો કે જ્યારે અભ્યાસ કરો ત્યારે ફરીથી એક વ્યવસ્થિત નોટબુકમાં આખા સૂત્રોનો એક લિસ્ટ બનાવવાનું છે અને સમયાંતરે તમારે એનું રિવિઝન કરતું રહેવાનું આનો એક ફાયદો એ થશે કે એક સ્ટેજ એવો આવશે કે જ્યાં તમે આ બધા સૂત્રો તમારા માઇન્ડમાં વ્યવસ્થિત રીતે ગોઠવાયેલા હશે તો ફરીથી જ્યારે આપણે એને પ્રોપર ક્વેશ્ચનમાં એનો ઉપયોગ કરીશું ત્યારે તમને કોઈ પણ પ્રોબ્લેમ રહેશે નહીં ઓકે તો લાસ્ટ લેક્ચરમાં આપણે જે ઘનફળના સમઘનનું ઘનફળ નળાકાર બરોબર શંકુ ગોલક આ બધા સૂત્રો જોયેલા હવે ટોપિક થોડો ચેન્જ કરીને હું આગળ જઉં છું તમે 10મા ધોરણમાં સમાંતર શ્રેણીનો અભ્યાસ કરેલો હતો તો મારે તમને સમાંતર શ્રેણી અત્યારે તમે 11મા ધોરણમાં પણ અભ્યાસ કરવાના છો જે તમારા શ્રેણી અને 3D માં ચેપ્ટર આવશે પણ હું તમને ફરીથી થોડું યાદ કરાવી દઉં કે સમાંતર શ્રેણી અને સમાંતર શ્રેણી અથવા તો સમગુણોત્તર શ્રેણી અને સમગુણોત્તર શ્રેણી આ બધું તમારે 11મા ધોરણમાં ડેપ્થમાં અભ્યાસ કરવાનો છે પણ હાલ પૂરતું મારે જે જરૂર છે હું તમને બેઝિક એક્સપ્લેનેશન આપું તો સમાંતર શ્રેણી એ ક્યારે પોસિબલ બને અને ક્યારે કહી શકાય કે આ સંખ્યા સમાંતર શ્રેણીમાં છે તો મિત્રો એના માટે શોર્ટ મેથડ એવી છે અથવા શોર્ટ ટ્રીક એવી છે કે સમાંતર શ્રેણી એટલે 5 પાસેના ક્રમિક પદો વચ્ચે જો સામાન્ય પરિસ્થિતિ 5 પાસેના ક્રમિક પદો વચ્ચેનો સામાન્ય તફાવત અચળ રહેતો હોય 5 પાસેના ક્રમિક પદો વચ્ચેનો સામાન્ય તફાવત અચળ રહેતો હોય તો એવી શ્રેણીને કહીશું સમાંતર શ્રેણી માની લો કે મારી પાસે 3 નંબર છે a b અને c તો આ 3 એ સમાંતર શ્રેણીમાં છે તેવું ક્યારે કહેવાય તો એવું ક્યારે કહેવાય તો b - a = c - b મેં લખ્યું છે બીજું પદ માઈનસ પહેલું પદ ત્રીજું માઈનસ બીજું તો બીજું માઈનસ પહેલું ત્રીજું માઈનસ બીજું જો આ રીતે શક્ય બને તો અને તો જ એ 3 સંખ્યા સમાંતરમાં છે તેવું કહી શકાય સમાંતર મિત્રો સમાંતર એટલે સરખી અંતરે આવેલી શ્રેણી સરખી અંતરે આવેલી that means 5 પાસેના ક્રમિક પદો વચ્ચેનો તફાવત કેવો રહેવો જોઈએ અચળ રહેવો જોઈએ એનો બીજી આ રીતે પણ લખી શકાય જેને આ સૂત્ર લખ્યું છે આના પરથી એનું નેક્સ્ટ ફોર્મ આવું પણ લખી શકાય કે 2b = a + c ધારો કે તમારી પાસે સપોઝ આ નંબર છે 5 9 અને 13 હવે તમે વિચારો કે આ બે 5 પાસેના પદ વચ્ચેનો તફાવત કેટલો થાય 4 થાય આનો તફાવત કેટલો થાય 4 થાય તો હું લખી શકું 9 - 5 = 13 - 9 આ બંને તફાવત કેવા થઈ ગયા સમાન થઈ ગયા માટે શ્રેણી કેવી થઈ ગઈ સમાંતર થઈ ગઈ હવે ધારો કે આ ફોર્મ્યુલા પરથી જોઉં તો અહીંયા બીજું એ રહેશે 2 ટાઈમ મિડલ ટર્મ એટલે તમારું વચ્ચેનું પદ કયું છે 9 = પહેલું પ્લસ છેલ્લું 5 + 13 તો આ પણ 18 થશે આ પણ 18 થશે તો મિત્રો અહીંયા સમાંતર શ્રેણીમાં તમે આ એક વસ્તુ યાદ રાખવાની છે તમારે કે 5 પાસેના બે ક્રમિક પદો વચ્ચેનો સામાન્ય તફાવત અચળ હોય તો એવી શ્રેણી થશે સમાંતર શ્રેણી જેને આપણે દર્શાવીશું 2b = a + b અથવા b - a = c - b હવે તમને
તમને એમ થાય કે સમાંતર શ્રેણીમાં આ જે તફાવત આવે છે હંમેશા ધન હોય ના એવું જરૂરી નથી તફાવત ધન પૂર્ણાંક પણ હોઈ શકે ઋણ પૂર્ણાંક પણ હોઈ શકે એની સાથે નિસ્બત તમારે નથી ધન પૂર્ણાંકમાં કે ઋણ પૂર્ણાંક પણ તફાવત અચળ રહેવો જોઈએ ધારો કે કોઈ શ્રેણી એવી છે કે જ્યાં તફાવત તમને સપોઝ અહીંયા છે -2 મળે તો બધામાં તફાવત તમારે કેટલો લેવાનો -2 લેવો જોઈએ તો અને તો જ શ્રેણી સમાંતર શ્રેણી થાય ઘણી જગ્યાએ એવું બનશે માનો કે કોઈ શ્રેણી છે 10 15 તો અહીંયા જુઓ આ બંનેનો ડિફરન્સ 2 નો છે આ બંનેનો ડિફરન્સ કેટલાનો છે 5 નો છે તો હવે તમે વિચારો કે સમાંતર શ્રેણી બને નહીં કેમ કારણ કે સત્યાંતરે આવેલી નથી માટે સમાંતર શ્રેણી નથી તો મિત્રો આના પરથી તમારે યાદ રાખવાનું છે કે જે શ્રેણી સમાંતર શ્રેણી હોય તેના પાસ પાસેના ક્રમિક પદો વચ્ચેનો સામાન્ય તફાવત અચળ રહેશે ઓકે હવે હું તમને કીધું સમગુણોત્તર તો તમે જ્યારે 13મા ધોરણમાં ચેપ્ટર ભણશો શ્રેણી અને શ્રેણી તો સમગુણોત્તરમાં શું આવશે તો કે પાસ પાસેના ક્રમિક પદો વચ્ચેનો સામાન્ય ગુણોત્તર અચળ રહેશે શું રહેશે સામાન્ય ગુણોત્તર એટલે કેવી રીતે આવે ધારો કે તમે અહીંયા લખો 6/3 તો હું અહીંયા લખી શકું કે 6/3 એટલે કેટલા થાય 2 થાય 3 6 અને 12 તો જો 6/3 લખો 12/6 લખો અંતર કેટલો આવશે 2 3 2 6 6 2 12 12 24 24 2 48 દરેકનો ગુણોત્તર સમાન રહેશે બીજું ભાગ્યા પહેલું ત્રીજું ભાગ્યા બીજું ચોથું ભાગ્યા ત્રીજું એ પ્રમાણે તમે પદને ગોઠવતા જશો તો તમારો ગુણોત્તર પણ સરખો રહેશે તો એ થઈ સમગુણોત્તર અત્યારે આપણે ગેસમાં નથી જવું પણ જસ્ટ ફોર યોર ઇન્ફોર્મેશન તમારી જાણકારી માટે મેં તમને એની માહિતી અહીંયા બતાવી તો મિત્રો આપણે આ વાત થઈ સમાંતર શ્રેણી હવે સમાંતર શ્રેણીમાં એક મારે ફોર્મ્યુલા જરૂરી છે જે હું તમને કહી દઉં કે કોઈ પણ ત્રણ સંખ્યા સમાંતર શ્રેણીમાં હોય a b c એ સમાંતર શ્રેણીમાં હોય તો a ± આલ્ફા b ± આલ્ફા અને c ± આલ્ફા પણ સમાંતર શ્રેણીમાં હોય આ આલ્ફા એટલે કોઈ નંબર છે સમ ફિક્સ કોન્સ્ટન્ટ કોઈ અચળ નંબર છે કે a માં તમે પ્લસ આલ્ફા ઉમેરો b માં પ્લસ આલ્ફા ઉમેરો c માં પ્લસ આલ્ફા ઉમેરો અથવા a માંથી આલ્ફા બાદ કરો b માંથી બાદ કરો c માંથી બાદ કરો તો એનાથી મળતા જે પદો છે એ પણ સમાંતર શ્રેણીમાં જ હોય ક્યારે જ્યારે એ સમાંતર શ્રેણીમાં હોય તો સેમ વે ભાગાકાર છે a ભાગ્યા આલ્ફા b ભાગ્યા આલ્ફા અને c ભાગ્યા આલ્ફા આ પણ શું થાય સમાંતર શ્રેણીમાં જ થાય તો મિત્રો સમાંતર શ્રેણીના બે નિયમ તમારે અત્યારે યાદ રાખવાના છે કે આ સમાંતર શ્રેણી ક્યારે બની શકે અને સમાંતર શ્રેણીના પદોની ગોઠવણીમાં આ પ્રમાણેની જો શરત આવે તો પણ એ સમાંતર શ્રેણી કહી શકાય હવે મિત્રો તમે યામ ભૂમિતિ ભણી આવે તો એ યામ ભૂમિતિમાં તમે અંતરસૂત્ર ભણ્યા શું ભણ્યા અંતરસૂત્ર તો એ અંતરસૂત્ર તમે જે ભણ્યા એ અંતરસૂત્ર R2 ની યામ પદ્ધતિમાં ભણ્યા કઈ યામ પદ્ધતિ R2 કેમ એને R2 ની યામ પદ્ધતિ કહેવાય કારણ કે એમાં બે અક્ષ હતા x અક્ષ અને y અક્ષ જોઈએ x axis અને y axis અહીંયા કોઈ પોઈન્ટ છે P x, y આ રીતે તો R2 ની આ પદ્ધતિમાં જ્યારે તમારે અંતરસૂત્ર ભણવાનું છે ત્યારે હું તમને કહી દઉં કે ax1 y1 અને bx2 y2 આ R2 ના બે ભિન્ન બિંદુઓ છે કેવા બિંદુઓ છે બે ભિન્ન બિંદુઓ છે જો આ બંને R2 ના બે ભિન્ન બિંદુઓ હોય તો બંને બિંદુ વચ્ચેનું તમારે અંતર શોધવું છે શું શોધવું છે અંતર ડિસ્ટન્સ ઓફ AB તો તમે કેવી રીતે શોધી શકશો તમારે યાદ રાખવાનું કે x કોઓર્ડિનેટ છે x યામના તફાવતનો વર્ગ x યામનો તફાવત એટલે x1 x2 નો વર્ગ y યામના તફાવતનો વર્ગ એટલે x યામના તફાવતનો વર્ગ વત્તા y યામના
દેશો તો તમને બે બિંદુ વચ્ચેનું અંતર મળી જશે. હવે તમને એમ થાય કે કેમ x1 માંથી x2 બાદ કરે કે y1 માંથી y2 બાદ કરવાના? એવું નથી. તમે ધારો કે x2 x1 લખશો અને y2 y1 લખશો તો પણ તમારો જવાબ સેમ જ રહેશે, કારણ કે અહીંયા સ્ક્વેર છે. તો વર્ગ હોવાના કારણે તમારો ડિફરન્સ જે નેગેટિવ આવશે તો પણ બંને કારણે શું થઈ જશે? પોઝિટિવ થઈ જશે. કે મિત્રો આ તમારે અંતર સૂત્રને ફોર્મ્યુલા બની ગઈ કે બે બિંદુ વચ્ચેનું અંતર આ રીતે x યામના તફાવતનો વર્ગ વત્તા y યામના તફાવતનો વર્ગ. હવે પ્રશ્ન એ થાય કે બે બિંદુ વચ્ચેનું અંતર 0 ક્યારે થાય? જ્યારે બંને બિંદુ સમાન હોય. કેવા હોય? સમાન. ધારો કે a 5,5 છે, b પણ 5,5 છે, તો આ બંનેનો ડિફરન્સ થઈ ગયો 0. આ બંનેનો ડિફરન્સ થઈ ગયો 0. એનો મતલબ કે a અને b જો સમાન હોય તો બે બિંદુ વચ્ચેનું અંતર શું થઈ જશે? 0 થઈ જશે. અને એ સિવાયના તમામ કેસમાં મિત્રો યાદ રાખજો કે હંમેશા બે બિંદુ વચ્ચેનું અંતર ગ્રેટર ધેન 0 થશે. ગ્રેટર ધેન 0. મેં તમને કઈ ક્લાસ લેક્ચરમાં સમજાવેલું હતું ગ્રેટર ધેન અને લેસ ધેન નો ઉપયોગ ક્યાં અને કેવી રીતે કરવાનો. તો અહીંયા ગ્રેટર ધેન 0 નો મતલબ શું થાય કે બે બિંદુ વચ્ચેનું અંતર હંમેશા કેવું હશે? ધન હશે. અંતર ક્યારે એવું હોઈ શકે નહીં. એટલે આવી કન્ડિશન લખી શકાય કે distance of AB is always greater than 0 if જો distance of AB is equal to 0 તો અને તો જ A અને B કેવા થાય? સમાન થાય. તો અને તો જ A અને B કેવા થશે? સમાન થશે. અને એ સિવાયના કેસમાં તમારું બે બિંદુ વચ્ચેનું અંતર કેવું થશે? ગ્રેટર ધેન 0 થશે. ઓકે? એટલે આ વાત થઈ ગઈ અંતર સૂત્ર. આ જે R2 ની આ પદ્ધતિ છે ને મિત્રો, એમાં તમારી પાસે R2 માં બે જ બિંદુઓ આવશે A અને B. એટલે that is A x axis ઉપર છે અને B ની જે પોઈન્ટ છે y axis ઉપર. હવે તમે 11મા ધોરણમાં જ્યારે ભણશો અંતર સૂત્ર R3 માં તમારી પાસે ત્રણ અક્ષો હશે: x અક્ષ, y અક્ષ અને z અક્ષ. એ R3 માં અભ્યાસ કરવા પડશે. એ તમે આગળ ભણશો એટલે તમને એનો થોડો કન્સેપ્ટ ખ્યાલ આવશે. હવે મારી પાસે નવી નેક્સ્ટ ટોપિક ઉપર હું તમને લઈ જાઉં કે ત્યાં એક ખાસ યાદ રાખજો મિત્રો, એક નોટ ડાઉન કરી રાખવાની કે હંમેશા n બાજુવાળા બહુકોણમાં n બાજુવાળા બહુકોણમાં હંમેશા n શિરોબિંદુ હોય. કેટલા હોય? હંમેશા n શિરોબિંદુઓ હોય. કેટલા શિરોબિંદુઓ હોય? n શિરોબિંદુ હોય. ખાસ અગત્યનો ટોપિક છે મિત્રો, સમજજો બરોબર. n બાજુવાળો બહુકોણ છે. તમને n બાજુવાળો બહુકોણ એટલે શું? તો મિત્રો n એક વ્યાપક જનરલ નંબર છે. તેની જગ્યાએ સપોઝ તમે 3 લઈ લો તો પહેલા 3 બાજુવાળો બહુકોણ એટલે ત્રિકોણ થાય. જો બે બાજુવાળો કંઈ નહીં મળે, સ્ટાર્ટિંગ તમારું થશે 3. તો 3 બાજુવાળો બહુકોણ એટલે ત્રિકોણ. 3 બાજુવાળો બહુકોણ, 3 બાજુ જેને હોય એવો બહુકોણ એટલે શું કહેશો તમે? ત્રિકોણ કહેશો. 1 2 અને 3 બાજુ છે. તો 3 બાજુવાળો બહુકોણના ખૂણાનો સરવાળો. 3 બાજુવાળો બહુકોણના ખૂણાનો સરવાળો. 3 બાજુવાળો બહુકોણ એટલે ત્રિકોણ. ત્રિકોણના 3 ખૂણાનો સરવાળો કેટલો લઈએ આપણે? 180. તમે ક્યારે જોયું ત્રિકોણના 3 ખૂણાનો સરવાળો 160 થતો હોય, 179 થતો હોય કે 181? નહીં. હંમેશા ત્રિકોણના 3 ખૂણાનો સરવાળો કેટલો થાય? 180. તો હવે મને વ્યાપક સ્વરૂપે વ્યાખ્યાયિત કરવું છે. એના માટે મેં અહીંયા ફોર્મ્યુલા લખી છે કે n બાજુવાળા બહુકોણમાં ખૂણાનો સરવાળો 180 n - 2. તો કેવી રીતે? તો મિત્રો અહીંયા ધ્યાન રાખો કે 3 બાજુવાળો બહુકોણ છે તેનું જે મેં વ્યાપક સૂત્ર લખ્યું છે 180 n - 2. તો કેટલી? અહીંયા મેં લખ્યું જેટલી બાજુ હોય એટલા શિરોબિંદુ હોય.
અચ્છા તો અહીંયા મારે શું n તરીકે શું દર્શાવવાનું છે? હાલમાં બાજુની સંખ્યા. જો કેટલી બાજુ છે? 3. કેટલા શિરોબિંદુ? 3. ક્લિયર? જેટલી બાજુ છે એટલા શિરોબિંદુ હશે તો n બાજુની સંખ્યા બતાવવાની છે. તો અહીંયા હું લખીશ 180 3 ઓછા 2 180 ગુણ્યા 1 એટલે અહીંયા શું લખીશ 180. બરોબર? એટલે ત્રિકોણમાં સરવાળો પડી ગયો 180. ઓકે? હવે ધારો કે હું તમને એમ કહું કે મારે 3 થી 4 બાજુવાળો બહુકોણ લેવો છે. તો 4 બાજુવાળો બહુકોણ તમે કહેશો મિત્રો કયો થાય? ચતુષ્કોણ થાય. તો 4 બાજુવાળો બહુકોણ તો ચતુષ્કોણના 4 ખૂણાનો સરવાળો કેટલો થાય? તો જો 4 બાજુવાળા બહુકોણના ખૂણાનો સરવાળો કેટલો થાય? 360. માનો કે આ 4 બાજુવાળો બહુકોણ શિરોબિંદુ જો 1 2 3 અને 4. તો 4 બાજુવાળો બહુકોણના ખૂણાનો સરવાળો 360 કેવી રીતે થાય? તો મારી પાસે સૂત્ર મેં તમને કીધું 180 * n - 2 તો n ની જગ્યાએ તમારે શું લેવાનું? બાજુની સંખ્યા. કેટલી બાજુઓ હતી? 4. તો અહીંયા શું લખશો તમે? 4 ઓછા 2 એટલે 180 ગુણ્યા 2 કેટલા થશે? 360. કેટલા થશે? 360. બીજો ખૂણાનો સરવાળો 360. આ 4 ખૂણા 1 2 3 અને 4. તો 4 બાજુવાળો બહુકોણના ખૂણાનો સરવાળો થઈ ગયો 360. હવે ધારો કે હું જાણી લઈએ તો 5 બાજુવાળો બહુકોણ શું લઈશ? 5 બાજુવાળો બહુકોણ. તો ધારો કે હું 5 બાજુવાળો બહુકોણ લઉં જેને હું કહીશ પંચકોણ. કેટલી બાજુ છે? 1 2 3 4 અને 5. કેટલા શિરોબિંદુ જુઓ? 1 2 3 4 અને 5. 5 બાજુવાળો બહુકોણ 5 શિરોબિંદુ. પહેલા હું શું લખીશ અહીંયા? 180 ગુણ્યા 5 ઓછા 2 એટલે 180 ગુણ્યા 3 કેટલો થાય? 5 બાજુવાળો બહુકોણના ખૂણાનો સરવાળો 540. તો મિત્રો અહીંયા તમારે યાદ રાખવાનું છે કે n બાજુવાળા બહુકોણમાં ખૂણાનો સરવાળો n બાજુવાળો બહુકોણ 3 બાજુવાળો બહુકોણ એટલે ત્રિકોણમાં ખૂણાનો સરવાળો 180. 4 બાજુવાળો બહુકોણ ચતુષ્કોણ થાય એને આપણે 360 લઈએ. 5 બાજુવાળો તમારો બહુકોણ પંચકોણ થાય તેનો સરવાળો 540 લઈશું. આમ મિત્રો વ્યાપક સ્વરૂપે નોંધ યાદ રાખજો કે n બાજુવાળા બહુકોણમાં હંમેશા n શિરોબિંદુ હોય. જેટલી બાજુ હોય એટલા શિરોબિંદુ હોય. તો તમારે એ જે બહુકોણ છે એ બહુકોણમાં ખૂણાનો સરવાળો શોધવો હોય તો તમારી પાસે વ્યાપક સૂત્ર બની ગયું. ઓકે? હવે તમે સેકન્ડરી લેવલ ઉપર એક અવયવ પ્રમેય ભણ્યા હતા. જો તમને યાદ હોય તો એ અવયવ પ્રમેય એ શું છે? તો તમને હું કહી દઉં. ધારો કે તમે એક અવયવ પ્રમેયમાં જો x માઈનસ અહીંયા મેં લખ્યું છે એક ઉદાહરણથી તમને કહું x² - 3x + 2. ધારો કે બહુપદી છે. આના મારે અવયવ કાઢવા છે. આના મારી પાસે બે અવયવ પડે x - 1 x - 2. આનું p of x વડે દર્શાવો તો આના બે અવયવ પડે. તો p of x ના બે અવયવ પડે. આ બહુપદીના અવયવ છે. હવે આ અવયવમાં તમને ખ્યાલ છે તમે મિત્રો બહુપદીના શૂન્યો ભણ્યા હતા. તો બહુપદીના શૂન્યો એટલે શું? તો બહુપદીના શૂન્યો એટલે મતલબ શું કે આપણે બહુપદીમાં જે ચલ છે જલ્દી જગ્યાએ કિંમત મૂકવાથી બહુપદીની વેલ્યુ શું થઈ જાય? 0 થઈ જાય. તો ધારો કે હું આમાં p of 1 ની વેલ્યુ લખીશ તો p of 1 આમાં લખીશ તો શું થશે? 1 નો સ્ક્વેર - 3 * 1 + 2 = 0. તો 1 નો સ્ક્વેર 1 - 3 + 2 આન્સર શું થઈ ગયો? આન્સર કેટલો થઈ ગયો? અહીંયા આ પણ 0 છે. તો 1 3 2 0. કારણ કે 1 ને 2 3 - 3 0 1 નો વર્ગ 0. अच्छा હું સપોઝ 2 લખું તો અહીંયા કેટલા આવશે? 2 નો વર્ગ 4 3 અહીંયા 2 + 2 4 ને 2 6 - 6 આન્સર 0.
તેનો મતલબ કે આ બહુપદીમાં x બરાબર 1 અથવા x બરાબર 2 બંને મારા ફરીથી મૂકવાથી મને આન્સર 0 મળે છે તો 1 અને 2 એ એના શૂન્ય કહેવાય તો એ બહુપદીના શૂન્ય થઈ ગયા પણ અહીંયા શું છે થોડા પ્રમેયના સ્વરૂપમાં એ વિધાન કેવી રીતે કન્સિડર કરવું છે કે જો x આલ્ફા એ fx નો એક અવયવ હોય શું હોય x આલ્ફા એ fx નો એક અવયવ હોય તો f ઓફ આલ્ફા હંમેશા 0 થશે f ઓફ આલ્ફા હંમેશા શું થાય 0 જ્યારે x આલ્ફા એ fx નો શું હોય અવયવ હોય શું હોય એક અવયવ હોય એટલે કે જો તમારા fx બરાબર x આલ્ફા હોય તો f ઓફ આલ્ફા એટલે આલ્ફા આલ્ફા થી 0 તો આ થઈને તમારો અવયવ પ્રમેય શું થઈ ગયો અવયવ પ્રમેય ધારો કે હું તમને કહી દઉં કે fx બરાબર x 1 છે તો મારે f ઓફ 1 શું થાય 0 થઈ જાય કારણ કે x ની જગ્યાએ કેટલા મૂકવાના 1 મૂકવાના તો f ઓફ આલ્ફા 0 થશે તો કે f ઓફ 1 0 થશે તો શું કહી શકાય કે x 1 એ fx નો એક અવયવ છે તો અહીંયા શું કહી શકાય કે x 1 અને x 2 એ ધારો કે px છે અથવા એને fx કહીશું x 1 અને x 2 જે fx ના અવયવ છે તેના પરથી તમને અવયવ પ્રમેય પરથી તમને એની વેલ્યુ મળી જશે એટલે તમને એના કયા કયા મૂલ્યો આગળ એ બહુપદીની વેલ્યુ શું થાય છે એ તમે નક્કી કરી શકશો અવયવ પાડ્યા પછી તો મિત્રો આ એક તમારો અવયવ પ્રમેય હવે મિત્રો એક તમને લાસ્ટ લેક્ચરમાં આમ તો મેં ડિસ્કસ કરેલું હતું ફરીથી તમને કારણ કે એની સાથે 12 ધોરણના ઘણા બધા કન્સેપ્ટ સંકળાયેલા છે તો તમને ફરી યાદ કરાવી દઉં મેં તમને લાસ્ટ ટાઈમ પણ યાદ કરાવ્યું કે અંડર x² બરાબર માનાંક x લખાય હા કે ના તો માનાંક x એ તમને બે વેલ્યુ આપણે +x અને -x જ્યારે +x એટલે > 0 -x x 0 તો મિત્રો યાદ રાખજો અહીંયા મેં તમને લાસ્ટ લેક્ચરમાં પણ ડિસ્કસ કર્યું હતું કે આ બંને પોઝિટિવ છે બંને નેગેટિવ નથી આ પણ પોઝિટિવ છે અહીંયા બોલાય છે નેગેટિવ -x but here your x itself is negative x પોતે ઋણ સંખ્યા છે અને કોઈ પણ સંખ્યા માનાંકમાંથી બહાર આવે તો હંમેશા એનું મૂલ્ય કેવું હોય ધન હોય તો આ પોતે ઋણ અને એને માઈનસ વડે ગુણો એટલે સંખ્યા કેવી થશે ધન થશે તો ધારો કે મેં તમને એ કીધું તો -6 આપણે જ્યારે કોઈ પણ સંખ્યા માનાંકમાંથી લખીએ છીએ બહાર તો -6 અને -6 લખી નાખવાના તમે ડાયરેક્ટ આન્સર +6 લખો છો પણ બનેથી કેવી રીતે હું તમને સમજાવું છું તમે માનાંકમાં -10 છે તો તમે +10 લખો છો ઓકે તો કેવી રીતે લખો છો તો -10 ના -10 લખવાના હોય છે કેમ કારણ કે તમારો -10 એ કેવો છે ઋણ નંબર છે હવે તમારે એને માઈનસ વડે ગુણવાનું તો કેમ થઈ જાય પ્લસ થઈ ગયો તો આ એક તમારે ખાસ ત્યાં ભૂલાવવા જોઈએ મિત્રો કે જ્યારે કોઈ પણ અજ્ઞાત સંખ્યા ઉપરથી સ્ક્વેર રૂટ કેન્સલ થશે તો ત્યાં માનાંક આવશે અને જો આ રીતે હશે x √x નો સ્ક્વેર તો ત્યાં માત્ર તમારે શું લખવાનું x લખવાનું કેમ કારણ કે અહીંયા x એ હંમેશા પોઝિટિવ જ હશે તો જ એનો સ્ક્વેર રૂટ પોસિબલ બનશે અહીંયા x નેગેટિવ હશે તો પણ ચાલશે કારણ કે અહીંયા ઉપર શું છે સ્ક્વેર છે એ સ્ક્વેરના કારણે તમારો આન્સર સ્ક્વેર રૂટ કેન્સલ થશે તો માનાંક આવશે ઓકે એટલે આ ખાસ અગત્યનો પોઈન્ટ છે બીજું મિત્રો એક ફોર્મ્યુલા જે એક ખાસ અગત્યનો ફોર્મ્યુલા છે જેને હું રેખાખંડનું વિભાજન આવું કહીએ ધારો કે આ રેખાખંડ AB છે A ના યામ હું x1 y1 અને B ના યામ હું x2 y2 આ બંને યામ લઉં છું
કે આ એના અને બીના x1 y1 અને x2 y2 તો આ રેખાખંડનું વિભાજન કરવા માટે કોઈ ચોક્કસ બિંદુ જોઈએ તો ધારો કે હું બિંદુ લઈ લઉં છું P તો આ P બિંદુ માટે મારી પાસે ત્રણ શક્યતા થશે કઈ કાં તો P એ A અને B ની વચ્ચે હશે આપણે એવું તો મેં તો તમને એવું નથી કીધું કે P અહીંયા છે આપણે જસ્ટ આપણે અહીંયા P લખ્યું છે હું એક્સપ્લેન કરું છું કે P માટે ત્રણ શક્યતા થાય કાં તો P એ A અને B ની વચ્ચે હોય કાં તો P A અને B ની બહારની સાઈડ હોય અથવા તો P એ સાઈડ હોય તો લેફ્ટ સાઈડ હોય તો ત્રણમાંથી કોઈ પણ એક શક્યતા થશે either A B or C ત્રણ પોઝિશન થાય તો કોઈ પણ રેખાખંડનું જ્યારે ચોક્કસ બિંદુ દ્વારા વિભાજન થાય છે ત્યારે તે બિંદુ અંદરના ભાગમાં છે કે બહારના ભાગમાં છે તો બહારના ભાગમાં તો બે શક્યતા થાય કાં તો એ રાઈટ સાઈડમાં હોય કાં તો એ લેફ્ટ સાઈડમાં હોય તો અહીંયા અત્યારે હું પેપરમાં નથી જતો આ તમે 11મા ધોરણમાં રેખાખંડના વિભાજનમાં અભ્યાસ કરશો એના R3 માં પણ કરશો પણ અહીંયા તમને બેઝિક એક્સપ્લેનેશન આપી દઉં છું જે ફોર્મ્યુલાની જરૂર છે તે કે જો કોઈ ચોક્કસ બિંદુ P જેનો હું xy માટે દર્શાવું એ ધારો કે રેખાખંડ AB નું કોનું રેખાખંડ AB નું કયા તરફથી તો કે A તરફથી કયા તરફથી A તરફથી m જેમ n ના ગુણોત્તરમાં કયા ગુણોત્તરમાં m જેમ n ના ગુણોત્તરમાં વિભાજન કરે કયું બિંદુ વિભાજન કરે છે P બિંદુ કોનું કરે છે રેખાખંડ AB નું કયા તરફથી A તરફથી તો જે બિંદુ વિભાજન કરે છે તેના એટલે કે વિભાજન બિંદુ P ના મિત્રો ગભરાતા તમને તે આપણો વિધાન કેવી રીતે યાદ રાખવાનું આમાં યાદ રાખવાનો કોઈ પ્રશ્ન જ નથી પહેલી વસ્તુ તમને હું સિમ્પલ અને યાદ રાખવાની ટ્રીક કહી દઉં ધારો કે તમારું જે બિંદુ વિભાજન કરતું હશે ને એ બિંદુ રેખાખંડના બાકીના બે બિંદુને જોડતા કયા ગુણોત્તરમાં વિભાજન કરે છે અથવા તો એ વિભાજન કરતા બિંદુનું યામ શોધવું એટલે શું કરવાનું અહીં કયું બિંદુ વિભાજન કરે છે એ આપણે આને આ રીતે લખવાનું છે AP ના છેદમાં PB આ તમારો ગુણોત્તર છે શું થઈ ગયો ગુણોત્તર થઈ ગયો કેવી રીતે હવે મેં તમને એવું નથી કીધું કે P બિંદુ એ A અને B થી સમાંતર છે સેન્ટરમાં કેવું નથી ધારો કે A થી P નો ગુણોત્તર 1 હોય તો બે એકમ થશે A થી P નો ગુણોત્તર 3 હોય તો આ બે થશે એવું નથી કીધું કે સેમ જ હોય આપણે પછીથી ડિસ્કસ કરીએ તો ધારો કે તમારો ગુણોત્તર આવો છે માનો કે રેખાખંડ છે ml અને કોઈ L બિંદુ વિભાજન કરે તો હું લખી શકું ml/lm ધારો કે રેખાખંડ છે PQ O બિંદુ વિભાજન કરે તમારે શું લખવાનું PO/OQ ધારો કે રેખાખંડ ST છે અને X બિંદુ વિભાજન કરે તો શું લખશો SX/ST તો તમે એમ કહેશો કે સર બધામાં કેમ તમે વચ્ચે જ લખ્યું તો મિત્રો વચ્ચે લખ્યું નથી કદાચ તમારો P ડાબી બાજુ હોય કે P જમણી બાજુ હોય ગુણોત્તર આ રીતે લખે ધારો કે આ જે કન્ડિશન છે સેમ કન્ડિશન લઈ લો આ PQ ધારો કે O બિંદુ વિભાજન કરે તો ફોર્મમાં લખી PO OQ ઓકે ધારો કે અહીંયા B છે અહીંયા A અને P બિંદુ વિભાજન કરે તો ફોર્મમાં લખી PA/PB હવે ડિફરન્સ શું થશે અહીંયા કે જ્યારે P બહારના ભાગમાં હશે ત્યારે તમારો ગુણોત્તર નેગેટિવ આવશે અને P અંદરના ભાગમાં હશે ત્યારે ગુણોત્તર પોઝિટિવ આવશે ક્યારે બહારના ભાગમાં ક્યારે અંદરના ભાગમાં એ આપણે પછીથી ડિસ્કસ કરીશું પણ હાલ પૂરતું તમને સિમ્પલ મેં યાદ રાખો કે જ્યારે આ રીતે ગુણોત્તર લખેલો હોય ત્યારે તમારે શું કરવાનું તો આ બંનેનું કોમન બિંદુ કયું છે P આ બંનેનું કોમન બિંદુ કયું છે P તો આ P બિંદુ એ બાકીના બે બિંદુને જોડતા રેખાખંડનું વિભાજન કરશે જો અહીંયા કોમન બિંદુ કયું L અહીંયા કોમન બિંદુ કયું X તો X એ કોણ વિભાજન કરે રેખાખંડ ST નું L એ કોણ વિભાજન કરે રેખાખંડ ML નું O એ કોણ વિભાજન કરે રેખાખંડ PQ નું અહીંયા કોણ વિભાજન કરે રેખાખંડ PQ નું અહીંયા P કોણ વિભાજન કરે રેખાખંડ DB
તો મિત્રો જ્યારે તમે આ રીતે ગુણોત્તર લખશો ત્યારે તમારે આમાં યાદ રાખવાનું છે કે બંનેનું અંશ અને છેદનું જે સામાન્ય બિંદુ છે એ બિંદુ બાકીના બે બિંદુને જોડતા રેખાખંડનું વિભાજન કરે તો કયા તરફથી વિભાજન કરે કયા બિંદુ તરફથી વિભાજન થાય તો એના માટે તૈયાર રાખવાનું કે જ્યારે તમને કોઈ બિંદુ આપેલું ના હોય કે કયા તરફથી વિભાજન થાય છે એના માટે તમારે યાદ રાખવાનું છે કે P બિંદુ એ રેખાખંડ AB નું A તરફથી જો વિભાજન કરે કઈ બાજુથી ડાબી બાજુથી વિભાજન કરે તો વિભાજન બિંદુ P ના અહીંયા શું આવે એ નવાનું તમને સૂત્ર કહી દઉં કે જ્યારે મિત્રો તમને આપેલું ના હોય એવું કીધું હોય કે P બિંદુ રેખાખંડ AB નું P બિંદુ રેખાખંડ AB નું એમ જે બેના ગુણોત્તરમાં વિભાજન કરે તો તમારે સમજી જવાનું કે હંમેશા A તરફથી વિભાજન છે હંમેશા કઈ તરફથી થાય ડાબી તરફથી જો તમે સ્પેસિફાઈ કર્યું હોય કે A તરફથી અથવા B તરફથી તો તમારે એને ધ્યાનમાં લેવાનું છે અદરવાઇઝ કંઈ ના આપ્યું એટલે સમજવાનું કે એ ચોક્કસ બિંદુ બે બિંદુને જોડતા રેખાખંડનું ડાબી તરફથી વિભાજન કરે વિભાજન બિંદુ P ના કેવી રીતે લખવાના તો મિત્રો P ના યામ જો યાદ રાખજો P ના યામ આપણે લીધા હતા xy એટલે પહેલો યામ આવશે x યામ આવશે આ રીતે લખી નાખવાનું પહેલો x યામ આવશે અને બીજો y યામ હવે ત્યાં સમજો કયા ગુણોત્તરમાં જે ગુણોત્તર હોય ને એ બંનેનો સરવાળો તમારે છેદમાં લખવાનો m n એટલે લખવાનું m n આ રીતે કૌંસ કરી નાખવાનું ફિક્સ ફોર્મ્યુલા ક્યારે બદલાશે નહીં કોઈ પણ ક્વેશ્ચનમાં કોઈ પણ ગુણોત્તરમાં આ ફોર્મ્યુલા ફિક્સ રહેશે સો ડોન્ટ વરી આ સ્ટ્રક્ચરને તમારે યાદ રાખવાનું છે કે જે ગુણોત્તર હોય ગુણોત્તરનો સરવાળો છેદમાં લખવાનો ઉપર ગુણોત્તર માં વચ્ચે સરવાળો m * બ્રેકેટ + n * બ્રેકેટ હવે યાદ રાખજો હવે આ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે જો તમારું વિભાજન એ તરફથી થાય છે ક્યાંથી થાય છે એ તરફથી તો તમારે પહેલા x યામમાં કયો ગુણોત્તર લેવાનો b b નો x યામ લેવાનો x2 પછી a નો x યામ લેવાનો x1 સમજ્યા એવી ભૂલ ના કરવી મિત્રો કે x યામમાં તમારે ઉલટી y ની વેલ્યુ લખી દે એટલે તમારે શું કરવાનું છે કે mx2 + nx1 છેદમાં m + n હવે અહીંયા કયો લેવાનું y2 અહીંયા કયો લેવાનું y1 તો તમારી ફોર્મ્યુલા બની ગઈ mx2 + nx1 છેદમાં m + n my2 + ny1 છેદમાં m + n હવે મિત્રો ધારો કે તમને એમ થાય કે સાહેબ મારે ગુણોત્તર એ તરફથી b તરફથી લેવો છે ડોન્ટ વરી છેદ m નો m + n ઉપર પણ કોઈ ચેન્જ નહીં m ક્યાં ચેન્જ આવશે સાહેબ ચેન્જ આવશે ક્યાં આવશે આ તરફથી લીધું b તરફથી જે તરફથી લો એની પીવાય નો પોઈન્ટ પહેલા લેવાનો એટલે અહીંયા x2 થી લીધું તો તમારે યાદ કરવાનું x1 x2 y1 y2 બરાબર તો મિત્રો આ રીતે તમારું રેખાખંડનું વિભાજન જે છે આ રેખાખંડના વિભાજનમાં તમારે આ રીતે ખાસ યાદ રાખવાનું છે આ મેં તમને m જે n ના ગુણોત્તરમાં વિભાજન બતાવ્યું છે પણ હવે એક ખાસ અગત્યની શરત છે કે અહીંયા જે p બિંદુ વિભાજન કરતું હતું ને એ p બિંદુ a અને b થી સમાન અંતરે નહોતું that means ધારો કે p થી a નું અંતર 1 એકમ હોય તો p થી b નું અંતર સપોઝ 2 એકમ હોય અથવા p થી b નું અંતર 2 એકમ હોય અથવા 3 એકમ હવે મારો ક્વેશ્ચન એ છે ધારો કે p એ a અને b થી સમાન અંતરે છે ધારો કે p એ a અને b થી સમાન અંતરે છે બંને 1 એકમ અંતરે તો બંને નું અંતર 2 એકમ છે તો શું કહી શકાય તો p અને b થી સમાન અંતરે છે તો આ m છે આ n છે આ વેલ્યુ કેટલી આવશે n આ વેલ્યુ કેટલી આવશે n તેનો મતલબ કે m અને n છે તો m અને n નો ગુણોત્તર કેટલો થશે 1 એકમ થઈ જશે તો m અને n નો ગુણોત્તર 1 એકમ થઈ જાય તો નીચે મેં તમને શું કીધું બંનેનો સરવાળો અહીંયા શું થઈ જશે 1 + 1 અહીંયા શું થઈ જશે 1 + 1 અચ્છા
અહીંયા 1 છે, અહીંયા પણ 1 છે, તો m ની વેલ્યુ 1, n ની વેલ્યુ 1, તો અહીંયા પણ 1, આના બરાબર 1, આના બરાબર 1, આના બરાબર 1. તો તમારું સૂત્ર શું થશે મિત્રો? ખ્યાલ આવ્યો તમને કે જ્યારે p એ a અને b થી સમાન અંતરે હોય, જો p એ a અને b થી સમાન અંતરે હોય તો તમારો 1 1 નીચે 1 plus 1 1 1 1 plus 1 કેમ? કારણ કે n બરાબર 1 n બરાબર 1 p એ a અને b થી કેટલા એકમ અંતરે છે મિત્રો? બે એકમ અંતરે લીધું છે, યાદ રાખજો. જો બે એકમ લઈએ તો અહીંયા 2 આવશે, ત્રણ એકમ લઈએ તો 3 આવશે. હવે એ તરફથી જાય તો અહીંયા x2 x1 y2 y1. આ સૂત્ર શું બનશે તમારું? x1 x2 y2 y1 y2 y2. તો આ શું લીધું મિત્રો? આ થઈ ગયું તમારા રેખાખંડ AB ના મધ્ય બિંદુ P ના યામ. તો પછી ક્યાં મધ્ય બિંદુ P ના યામ. તો આમ જો કોઈ બિંદુ બે બિંદુને જોડતા રેખાખંડનું કોઈ ચોક્કસ ગુણોત્તરમાં વિભાજન કરે તો એના સૂત્રને અમે તમને કીધા કે mx2 nx1 n xm my2 ny1 m n તમારો y અને જો p એ a અને b થી સમાન અંતરે હોય એટલે કે કોઈ ચોક્કસ અંતરે આવેલું હોય, બરોબર? એટલે કે p થી a નું અંતર અને p થી b નું અંતર સમાન રાખી શકાય. એટલે આપણે તમને અંતર સૂત્ર કીધું, યાદ કરજો. distance from a to b and distance from p to b both are same. એટલે p નું અંતર અને p થી b નું અંતર જો સમાન હોય તો p એ રેખાખંડ AB નું શું બને? મધ્ય બિંદુ બને. અને મધ્ય બિંદુ બને તો p ના નામ તમારે કેવી રીતે લખવાના છે? તો કે x નો સરવાળો ભાગ્યા 2 y નો સરવાળો ભાગ્યા 2. આ રેખાખંડ AB ના મધ્ય બિંદુના યામ. રેખાખંડ AB ના મધ્ય બિંદુના યામ. તો a x1 y1 અને b x2 y2 માટે રેખાખંડ AB ના મધ્ય બિંદુના યામ a x1 y1 b x2 y2 માટે રેખાખંડ AB ના મધ્ય બિંદુ P ના યામ શું લખાય? તો કે x1 x2 by 2 y1 y2 by 2. જ્યાં p એ a અને b થી કેવા અંતરે હશે? સમાન અંતરે હશે. આ b આ a આ p. તો p એ a અને b થી સમાન અંતરે હશે. તો મિત્રો આજના લેક્ચરમાં આપણે ત્રીજી જ્યારે શરૂઆત કરીએ 4 લેક્ચર દરમિયાન તો બેસના ઘણા બધા સૂત્રોનો આપણે અભ્યાસ કર્યો અને એ બધા સૂત્રોને સ્ટેપ બાય સ્ટેપ આપણે સમજતા ગયા. હજી પણ આટલા સૂત્રો ભણ્યા પછી 4 લેક્ચર પછી તમારા મગજમાં કોઈ પણ કન્ફ્યુઝન હોય, તમને કોઈ પણ ડાઉટ ડિફિકલ્ટી હોય, કોઈ સૂત્ર ના ખ્યાલ આવ્યો હોય અને જો તમને ફરીથી સમજવું હોય તો આપણે જ્યારે લાઈવ લેક્ચરમાં મળીશું ત્યારે તમે મને ફરીથી એ સૂત્ર પૂછી શકો છો. અધરવાઇઝ તમારે ડેઈલી નોટ્સ કમ્પ્લીટ કરો ત્યારે આ સૂત્રોને રિવિઝન સ્વરૂપે લખવાના છે અને એને યાદ રાખવાના છે. ઓકે, થેન્ક યુ.